આપણે ત્યાં ભારતીય જનતા પાર્ટીમાં આ સ્વાભાવિક પ્રક્રિયા છે, અને આ સ્વાભાવિક પ્રક્રિયા છે. જે કંઈ જવાબદારી જેને તેને જ્યારે જ્યારે સોંપે છે ત્યારે પાર્ટી એક લાર્જ એંગલ ઉપર વિચાર કરીને જવાબદારી સોંપતી હોય છે. કાર્યકર્તા તરીકે અમે બધા જે જવાબદારી જ્યારે જ્યારે સોંપે છે ત્યારે કામ કરીએ છીએ. પછી સરકારનું કામ હોય, સંગઠનનું કામ હોય, અત્યારે પાર્ટીએ લાર્જર ઇન્ટરેસ્ટ ઓફ ગુજરાત નિર્ણય કર્યો છે. અમારા માથા ફેસ તો મોદીનો જ છે, અને મોદીજીના નેતૃત્વમાં ચૂંટણી લડાશે એ ગૌણ છે બાબત. આ નવા નવા નેતૃત્વ આ ભારતીય જનતા પાર્ટી જ કરી શકે છે. જે રીતે હું પણ એક સામાન્ય કાર્યકર્તા અને મને જવાબદારી સોંપીને મારું નેતૃત્વ મોટું કર્યું, એમ દરેકની આ પ્રક્રિયા સતત ચાલી થતી હોય છે. આ રિલે રેસ છે ભાઈ, બધા દોડતા જાય છે ને આગળ વધતા જાય છે. મારી જવાબદારી 5 વર્ષ સુધી હું દોડતો હતો, હવે અમે રિલે રેસમાં આ ફ્લેગ બીજાને આપું છું, એ દોડશે. અને ભારતીય જનતા પાર્ટી પ્રજાની અપેક્ષા આકાંક્ષાઓને એક ટીમ થઈને સાથે મળીને મેં રાજીનામું આપ્યું છે, અને મારી રીતે રાજીખુશીથી આપ્યું છે. હું હજી કહું છું, વિકાસના કામ તો અવિરત જ્યારથી ભારતીય જનતા પાર્ટી 27 વર્ષથી ગુજરાતમાં શાસન કરી રહી છે ચાલતા જ આવ્યા છે. સમય સમયે આ પ્રક્રિયા મુજબ નવું નવું નેતૃત્વ આવતું જાય છે, અને એ નેતૃત્વના આધાર ઉપર પાર્ટી મોટી થતી જાય છે. તકરાર નહીં હૈ, મેં સંગઠન મેં સે બડા હુઆ, આગે બઢતા હુઆ કાર્યકર્તા હું. સંગઠન હમારે લીએ સર્વોપરિ હૈ, સંગઠન કે સાથ કોઈ તકરાર નહીં થી. સંગઠન કે સાથ મિલકર હમ સબને કામ કિયા હૈ, ઓર પાટિલજી પ્રદેશ અધ્યક્ષ બને, ઉનકે નેતૃત્વ મેં હમ સારી ચુનાવ ભી જીતે હૈ, આગે ભી બઢે હૈ. ભારતીય જનતા પાર્ટી કે પ્રતિ અપના આભાર વ્યક્ત કરતા હું કે મેરે જૈસે એક પાર્ટી કે કાર્યકર્તા કો ગુજરાત કે મુખ્યમંત્રી પદ કી મહત્વપૂર્ણ જિમ્મેદારી દી, ઓર મુખ્યમંત્રી કે રૂપ મેં મિલે ઇસ દાયિત્વ કો અચ્છી તરહ સે નિભાતે હુએ મેરે કાર્યકાલ કે દૌરાન માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી કા વિશેષ માર્ગદર્શન મિલતા રહા હૈ. માનનીય પ્રધાનમંત્રીજી કે નેતૃત્વ એવં માર્ગદર્શન મેં ગુજરાત સમગ્ર વિકાસ તથા સર્વજન કલ્યાણ કે પદ પર આગે બઢતે હુએ નયે આયામો કો છુઆ હૈ. ગુજરાત કે વિકાસ કી યાત્રા મેં ગત 5 વર્ષો મેં મુજે ભી યોગદાન કરને કા જો અવસર મિલા ઉસકે લીએ મેં માનનીય પ્રધાનમંત્રીજી કે બહોત આભારી હું, આભાર પ્રગટ કરતા હું. મેરા માનના હૈ કી અબ ગુજરાત કી વિકાસ કી યાત્રા પ્રધાનમંત્રીજી કે નેતૃત્વ મેં એક નયે ઉત્સાહ નહી ઉર્જા કે સાથ નયે નેતૃત્વ મેં આગે બઢની ચાહીએ, યે ધ્યાન રખકર મેને ગુજરાત કે મુખ્યમંત્રી પદ કે દાયિત્વ સે ત્યાગપત્ર દિયા હૈ. સંગઠન એવં વિચારધારા આધારિત દલ હોને કે નાતે ભારતીય જનતા પાર્ટી કી યે પરંપરા રહી હૈ કે સમય કે સાથ સાથ કાર્યકર્તાઓ કે દાયિત્વ ભી બદલતે રહેતે હૈ. ये हमारी पार्टी की विशेषता है कि जो दायित्व पार्टी द्वारा दिया जाता है पूरे मनोयोग से पार्टी कार्यकर्ता का कार्यकर्ता उसका निर्वहन करते हैं, और मुख्यमंत्री के रूप में मुझे जो दायित्व का निर्वहन करने के बाद अब मैंने मुख्यमंत्री पद से त्याग पत्र देकर पार्टी के संगठन में नई ऊर्जा के साथ કામ કરને કી ઈચ્છા ભી જતાઈ હૈ. અબ મુજે પાર્ટી કા દ્વારા જો ભી જવાબ જિમ્મેવારી મિલેગી ઉસકા મેં સંપૂર્ણ દાયિત્વ ઓર નયે ઉર્જા કે સાથ પ્રધાનમંત્રીજી કે નેતૃત્વ મેં માનનીય રાષ્ટ્રીય અધ્યક્ષજી કે માર્ગદર્શન મેં અવશ્ય કામ કરતા રહૂંગા. મેં ગુજરાત કી જનતા કે પ્રતિ ભી આભાર વ્યક્ત કરતા હું કે વિગત 5 વર્ષો મેં હુએ ઉપચુનાવ